આ જગ્યાની માલપા ત્રણ ગામના ત્રણ બેટા આવી રધન કર્યા કે હે મારી મારા બાપની દેવી, મારા બાપ જીવલાની દેવી, બસ મારી તાળું મારા પૂરું થઈ ગયું. તા તો બોલી બાપ કે બેટા શું રધન કરો, શું રધન આગળ રમેશા મને વિહળી હરજાજી ને ટપોરો મારમાં બટા અને જ્યાં દાંતી લઈને છોડી રધન કરશે ને મારી જગ્યામાં આવી 15 થી 20 દિવસની માલપા જો શંકર ઝાલના તાળા નો તોડી નાખું અને આપણે જો નિયાદેશ નો બની જાવ ને તો આજ મને જીવલાની દેવીને ખોટ લાગે બાપ. નહીં કાકા, નહીં કુટામ, નહીં બાબા, નહીં મોસાલ મરી મારા બાપા જીવલાની વનમાં એકલું જાડવું રધાન કરે. હવે રોઈ રોઈ ને કોને બોલાવું જીવલાની દેવી, એક જે મને આપરી મરી દેવી, એક જીવન માયું તો વન માયા યુ લાગી મરી દેવી, ગામમાં જવ તો ગામ માયા યુ લાગી આ જીવલાની દેવી. એક દિન મારા બાપ જીવલા ને એક દિન સમય સંકટ જાડું આવી હતી મારી એ મારા રમેશા માથે આજ વહમી રેલાઈ મારી મારા જીવલા માથે વેળા હતી એમાં મારા રમેશા માથે વેળા પડી માં એ ધોળિયો થાર તનો બાગો લાગ્યો છે ધૂળી યાદ તું માયા જી મરના મારે કના કોટ લાગ્યા છે એકદી મારી માં હરદાદી તા તો પવનની પુતળી બની ગઈ બા, પવનની પુતળી બની ગઈ કે બાર બાથી દરિયા કર ભાણું ગા બટા અને જાલીના તાળા નો તોડી નાખું પણ મારી જગ્યામાં હાય હું વિહળી હરદાદી 5 દિવસ કહું હું જીવલાની દેવી બોલું એટલું પાળ બટા એટલું કરતું કરી નાખી અને જોગની માલમાં તો તારા વસ્તાને જો દુઃખની વેળા પડવા દઉં તો મને જીવલાની દેવીના તાજમ ન લેશો બાપ. એકલું હોય ને એકલું એ અગવત્યું કહેવાય હો, એને ભાઈઓ ન હોય એને હગું ન હોય, 12 જગને બતલી પર એને દેવીને હા બરાબર નાતીલાની છોડી રાહ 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 ખરા આંસુડો રો, કારણ નાતીલો અચાનક ને વીજળી પડે ને કારણ કઈ ન આવે અને દુઃખ તો નાતીલો કોઈના માથે કઈ તો આવતું જ નથી, એ અચાનક ન આવે. કદાચ એને સુખ ગોતું હોય ને તો બહુ વાર લાગે. મારો દેલે ઠાકેલો દીકરો આજ રતન કરા મારી દેવી, મારી દેવી, મારી દેવી. મારા ગામ ફરો તેરા ગામ ફરો મારા દીકરાનો કોઈ વાવડ આપો મારી નાથ, મારા બચડાનો કોઈ વાવડ આપો બેટા. જુનાગઢ થી સોમનાથ જાય દેશે દેશ બધી બધા, સોમનાથ થી બેટ દ્વારકા આવ્યો, બેટ દ્વારકા થી સોટીલા જાય બાપ.
ઈચ્છા માથે દુઃખની વેલા આવી બાપ નાતીલાની સોડી કાળા કકળાટ કરે જેમ ગા બાબરે બાબરે બાપ મારો દીકરો ખોઈ ગયો બાપ જેમ રામને વનવાસ આવ્યો તો એમ મારા દીકરાને મારી માથે વનવાસ આવ્યો બાપ બાળોત્યાનો બનેલો ખોળે ઠરે નહીં વનના જાય તો વનમાં આગ લાગે બાપ ઘેરે જાય તો ઘેરે આગ લાગે પગ મારા દીકરાનો વાવડજો મારા વિધાનનો વાવડજો મારી ના કોઈ મારા વિધાનનો વાવડજો બાપ મારી દેવી કહે છે જીવલાની દેવી કહે છે હું રમેશો કરીશ હતો દીકરો ભાવનગરમાં જ તે ભાઈ ભાવનગરમાં હતો પણ તેથી ખર્ચી ખુટ થઈ ગયો ને બાપના દીકરા ખસી ગયા ભાઈ ખસી ગયા કોક ભાઈ સપાતર નાચ હોય એ પડખે જાય નાચ લઈને છોડી એક કાળો બુમલાટ કરે હે મારી તેથી કહેશે સુરતની જગ્યામાં ફોન જો આ જીવલાની વસ્તી આ જીવલાની વસ્તી કારણ એકલું અગવત્યું કહેવાય એકલું હોય ને અગવત્યું કહેવાય એને કોઈ પૂજા નહીં પૂછે કારણ કહેવતમાં કહેવાનું છે કે વસ્તુ ખોવાઈ જાય ને એને ગોતે ક્યાં ખોવાનું તેથી આ મારા દાદા જીવલાની દેવી જીવા દાદાની ગામો ગામ સીમે સીમે ગોતતા હાંડે પડશે વાવડ ધોરણની માં તેથી કમાણી હોય છે નો જાય બાપ ગરીબા છે નો મારા બાપ જીવલાની ગરીબા ઉસે આભને નીચે ધરતી વાડ વેલાને ખાય બાપ હરજાજી પાસ પૂર્વે આટલું બધું મેં જીવલાની જીવનું કીધું ન કર્યું બાપ આખી જગત ચારે ખોણા આ ધરતીના ચારે ખોણા જોતો હાલો એટલું રમેશો 60,000 રૂપિયાનું તો ખાલી ડીઝલ માર્યું બાપ 60,000 નું ડીઝલ હે કાકી આનંદ નો રખો કાકી આનંદની દેવી અને કાકી જીવલાની દેવી ઈ ખોણે જ્યારે પાછો વયો ને તેથી ખરા હોડે રોવા માંડ્યો ધરસ કે આંખોમાંથી નીર વી ગઈ મારા બાપ રખાયો રસ્તો દેખાડ્યો કે શું જીવલાની વચ્ચે ગોતો છે હાલ હાલ બેટા હાલ સજન પડે ગયો મારું શોકમાં મારો બાપ જીવલાની દેવી દાન થકો વ્યસન કોક સજનનો માલી થઈ જાય ને તો તમારી જીવલાની દેવીનો અમર થઈ જાય બાપ તેજી દેવી હાબરી ચાલે મારી જીવલાની દેવી મારી દેવી
પાછી કાવળી મારી મારી દેવી મારા બાપા રખડતા બબડતા ભૂખના તરસ વેઠી નાથ ભૂખ તરસ વેઠ ખાવાનું નો ભાવે પીવાનું નો અને માથે અસ્તર નો હારું લાગે નાતી લાગી સોડી કાળો કોકળ હાથ કરે ગમે એટલો ફરીશ ગમે એટલું રખડીશ મારી દેવી સિવાય મારા દીકરાનો વાવડ મને કોઈ નહીં આપે મારી નાથ મારી જીવલાની દેવી સિવાય મને વાવડ કોઈ નહીં આપે હા ભલ ને હરદાદી આજ હા ભલ ને હરદાદી શું મારી તને ભેળું મારે કે દોડિયા ઓટાઈનું બોલ્યો બાપ આ દોડિયા ધારે અને મારા રમેશાનું બાહુડું પકડેલું એક સમયની માલમાં મારા જીવલાનું બાવડું પકડ્યું હતું એ મારા રમેશાનું બાવડું પકડ્યું બટા મારી દેવી કને આવીને ભોર્યો તેથી નાતીરાજી છોડીના દુઃખના આહુડા સાંભળી દે બાપ જેમ મારા જીવલા માતા આવી મારી દેવી સિવાય મારે ઉધાર નથી મારી દેવી સિવાય મને ખબર નહીં આપે મારી જીવલાની દેવી સિવાય મારી નાથ આ દોડિયા ધારે તેથી બાપના દીકરાને કીધું કે હાલો મારે બાપના દીકરો હાલો જગ્યામાં મારા બાપના દીકરા આજ મારી દેવી મને સાંભળી મને જય મારા દીકરાનો વાવડ મળ્યો નહીં ચાલે છે મારું પેટ ડોલો ચાલે છે મારો દીકરા કોની કન હતાનો મારો વિધાન હતાનો આ જગ્યામાં તારો દીવો તારી અગરબત્તી તનવાને લાગી જીવલાજી અગરબત્તી દીવો કરીને બેહી જો કાળા રતન થવા મીડા જીવલાની દેવી હામા એક સમયની વાળા ભાંગલ મેજે રધન કર્યા હતા એમાં ધોળિયા ધારે રમેશા નાતીલાની દીકરીએ રધન કર્યા મારા બાપ જીવલાની દેવી આજ મારા રમેશા માથે આપ તૂટી પડ્યો બાપ ચારખંડ ધરતીમાં મારા રમેશાની વાતું થવા માંડી કોને કીધો તને કોને કીધો મને રમેશી જાને લાગણું થવા માંડી મારી નાથ 8 દિન ભૂખું નાતી નો 8 દિન તરસ્યું મારા સાયર તન મનાવું મારા દાદા જીવલાની દેવી તારી વેળા થઈ તારી અધૂરી પૂરી થઈ તારી અધૂરી પૂરી બાપ એનો વાયરો દીધો હોય એની વાતું બીજી હોય અગરબત્તી દીવો કરીને ઉભો રહ્યો કમલો મારી દેવી મારી ખાડા તંડીની મારી તો મારો દીકરો લાવી દે ને તો આ જગ્યાની મારી મારી ફૂલની પાકડી
તને નાળિયો આપી ભરી પૂરી જાતર તને આપીશ મારી તા તો સાંભળી જાય બાપ ખમા ખમા મારી મિસિયા તને દાજી ખમા 12 દીની માલપા ખડા તંટીની માલપા તો દીકરાનો વાવડ નહોતો તો દીકરાની માલપા મને જીવલાની દેવીનો તાજમ નો લઈશ બાપ દેવી બોલી જીવલાની દેવી અને પણ ફોન ચાલુ થયા બાપ ખર્ચી ખોટ થઈ ગયો ભાઈ પછી ફોન કર્યો કે રમેશભાઈ કે ભાઈ ફોન તો બોલાયો પણ એને પૈસા કોઈ ન મોકલતા મારા દીકરાનું મારું મોટું મારા દીકરો મારો દોસ્ત 8 દિવસની મારા રમેશિયાને લાગણું થઈ ગયું ભાગલ બીજા હાજર જતી એમાં જગ્યાની માલમાં વિહળી હંમેશાના વસ્તાને ગોતી આંગળીએ થોભી અને ઢોળિયા ધારો બટા ન લાવું અને ભરી પૂરી જાતર ન ખાવ ને તો મને ધન્યા જીવલાની દેવીના તાજમ ન લેશો બધી દુઃખનો બાપ વિયો દુઃખની ઘડી એક દી મરી નાથ હા બોલો મારી નાથ મને રખાને આગત વળી મને ધનિયા જીવલાની દેવી ના યાદ પોરે વળી મારો રમેશિયો મારો દીકરો બનો મારી નાથ એક ખંડની માલ પર જતી ધના દાદા માથે વેળાતી અને એની વેળા ભાગી અને આ જગ્યાની માલપા જે ભરી પૂરી જાતરાત ખાય છે ને બાપ એની કમાણીની એના દુઃખની રમેશના દુઃખની ખાય છે બાપ
બેટા ધન્યા જીવનાની દેવીનો બદલો વાળો